હેલો ફ્રેન્ડ્સ, માનસી મેન્યુમાં તમારું સ્વાગત છે। આજે હું તમારી સાથે શેર કરીશ ખાવામાં એકદમ સોફ્ટ અને ક્રિસ્પી એવી તલની ચીક્કીની રેસીપી। તલની ચીક્કીને ઘણા લોકો તલ સાંકળી પણ કહેતા હોય છે। શિયાળાની સ્પેશિયલ તલની ચીક્કી માર્કેટ કરતાં ઘણી સસ્તી અને ચોખ્ખી ઘરે બનાવવી ખૂબ જ આસાન છે। પરફેક્ટ ગોળનો પાયો કેવી રીતે કરવો અને ચીક્કીમાં શું ઉમેરવું જેનાથી ચીક્કી એકદમ સરસ ખાવામાં સોફ્ટ બને, બધું જ હું તમને આગળ વિડીયોમાં જણાવીશ। તો ચાલો તલની ચીક્કી બનાવવાનું શરૂ કરીએ। હવે સૌથી પહેલાં તલની ચીક્કી બનાવવા માટે એક વાટકી સફેદ તલ લીધા છે। અહીંયા તમારે કાળા તલ પણ લઈ શકાય। તમે કોઈપણ વાટકી કે વાટકાનું માપ સેટ કરી લો, તેનાથી જ આગળ ગોળનું માપ લેવાનું છે। હવે આપણે જે તલ લીધા છે તેને આપણે કડાઈમાં કોરા જ શેકી લેશું। તલમાં રહેલું મોઇસ્ચર દૂર થઈ જાય અને તલ સરસ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી શેકવાના છે। તલને સ્લો ફ્લેમ પર જ શેકવાના છે। તલને હાઈ ફ્લેમ પર શેકશો તો તલ બળી જશે અને ખાવામાં કડવા લાગશે। તો તલમાં રહેલું મોઇસ્ચર હશે તો ચીક્કી ચવળ બનશે અને ક્રિસ્પી નહીં બને। એટલે તલને 4 થી 5 મિનિટ સુધી સ્લો ફ્લેમ પર સારી રીતે શેકી લેશું। 4 થી 5 મિનિટમાં તલ એકદમ સરસ ક્રિસ્પી થઈ જશે અને તલ ફૂટવા લાગશે। અને આ રીતે તવેથાથી ચેક કરો તો તલનો દાણો છૂટો થઈ ગયો છે અને ઇઝીલી તવેથામાંથી નીચે પડે છે। હવે તલને પ્લેટમાં લઈ ઠંડા થવા દઈએ। ત્યાં સુધી ગોળનો પાયો બનાવી લઈએ। તેના માટે પેનમાં 2 ટેબલસ્પૂન ઘી ઉમેરીશું। ઘી ઉમેરવાથી ચીક્કીમાં સરસ શાઇન આવે છે। ઘી ગરમ થાય એટલે 1 કપ ગોળ ઉમેરીશું। અહીંયા તમારે દેશી ગોળ કે ચીક્કીનો ગોળ પણ લઈ શકાય। અને ગોળને મીડિયમ ગેસની ફ્લેમ પર ચમચાને સતત હલાવતા જઈને ગોળને મેલ્ટ કરવાનો છે। તો આ રીતે કોઈ ગોળના આખા ટુકડા હોય તો તેને તવેથાથી તોડી દેવાના। આપણે ગોળને સમારીને લીધો હતો એટલે જલ્દી મેલ્ટ થઈ ગયો છે। હવે આપણે ચીક્કી માટે ગોળનો પાયો કરવાનો છે। તેના માટે ગોળને ત્યાં સુધી કૂક કરવાનો છે જ્યાં સુધી ગોળનો કલર પહેલાં કરતાં બદલાઈ જાય। અને તેને પાણીમાં નાખી ચેક કરીએ તો તેના 2 ટુકડા થઈ જાય। તો લગભગ 3 થી 4 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો ગોળનો સહેજ કલર પણ બદલાઈ ગયો છે। હજુ ગોળનો પાયો કાચો છે। હજુ ગોળને 2 થી 3 મિનિટ સુધી કૂક કરીશું। ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ જ રાખવાની છે। તો 2 મિનિટમાં જ કલર પહેલાં કરતાં થોડો ડાર્ક થઈ ગયો છે। હવે એક બોલમાં પાણી લઈ તેમાં ગોળ ઉમેરીશું અને ગોળને ઠંડો થવા દઈશું। ત્યાં સુધી ગોળને સતત હલાવતા રહેવાનું છે। હવે ગોળ ઠંડો થઈ ગયો છે અને ચેક કરીએ તો તમે જોઈ શકો છો આ રીતે ગોળના 2 ટુકડા થઈ જાય છે, મતલબ કે આપણો પાયો તૈયાર છે। હવે બધું જ બરાબર એકવાર મિક્સ કરી લઈશું અને તેમાં સોડા મિક્સ થાય એટલે તરત જ તેમાં તલ ઉમેરીશું। તલ ઉમેર્યા પછી આપણે તલને અડધા મિક્સ કરી લેવાના છે અને ગોળ સાથે અડધા તલ મિક્સ થાય એટલે તરત જ ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને આ રીતે બધું જ મિક્સ કરી લેવાનું છે। તો તમે જોઈ શકો છો બધું જ મિશ્રણ બરાબર મિક્સ થઈ ગયું છે। હવે તરત જ પ્લેટફોર્મ પર સેટ કરી લેશું। હવે પ્લેટફોર્મને સારી રીતે સાફ કરીને પ્લેટફોર્મ પર ઘી લગાવી લઈશું અને વેલણ પર ઘી લગાવી લઈશું। આ રીતે તમારે જેટલી જગ્યામાં ચીક્કી પાથરવી હોય તેટલું ઘી લગાવી લેવાનું છે અને વેલણ પર ઘી લગાવી લઈશું। તમારે ઘીની જગ્યાએ તેલ પણ લગાવવું હોય તો લગાવી શકાય। અને તૈયાર કરેલું મિશ્રણ ઉમેરીશું। હવે મિશ્રણને આ રીતે હાથ પર પાણી લગાવી ગોળ શેપ આપી દેશું। આ રીતે ગોળ શેપ આપી દેવાનો છે। હવે ચીક્કીને વણી લેશું। અહીંયા ચીક્કી વણતા સમયે મિશ્રણ ઠંડુ ના થવું જોઈએ। પ્લેટફોર્મ પર ઘી લગાવ્યું છે એટલે ચીક્કી વણતા સમયે થોડી ખસી જશે। ચીક્કીને આ રીતે વણી લઈશું। તમારે જેવી જાડી પતલી વણવી હોય તેવી વણી લેવાની। હું અહીંયા એકદમ પતલી પાપડ જેવી ચીક્કી વણું છું અને તમે જોઈ શકો છો ચીક્કી વણાઈ ગઈ છે। હવે ચીક્કી ગરમ હોય ત્યારે તેને કટ કરી લેશું। ચીક્કી કટ કરવા માટે શાર્પ ચપ્પુ લેવાનું છે અને તેને કટ કરી લેવાની છે। તમારે અહીંયા જેવા નાના મોટા ટુકડા જોઈતા હોય તે પ્રમાણે ચીક્કીને કટ કરી લઈશું। હું અહીંયા નાના પીસમાં કટ કરું છું। તો આ રીતે બધી જ ચીક્કીને કટ કરી લેશું। હવે બધી જ ચીક્કી કટ થઈ ગઈ છે અને તમને બતાવું તો આ રીતે ઇઝીલી ચીક્કી અલગ થઈ જાય છે અને તમે જોઈ શકો છો પતલી ચીક્કી બનીને તૈયાર થઈ છે।
તમે પરફેક્ટ માપથી ચીક્કી બનાવશો આ રીતે સોફ્ટ અને ક્રિસ્પી જ બનશે। ચીક્કીને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈએ। તો આપણે ચીક્કી બનીને તૈયાર છે। શિયાળાની સ્પેશિયલ તલની ચીક્કી માર્કેટ કરતાં ઘણી સસ્તી અને ચોખ્ખી બનીને તૈયાર થઈ છે। અને મારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરજો જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન મળે। થેન્ક યુ ફોર વોચિંગ।